કઈ યાર અભિષેક જી યાર હા ભાઈ યોગીન ભાઈ હું ઘણો આમના માર્યો યાર લઈ વાત હા રીત કીધી મને ને બોલાયા કશી રીત કશી હા છોટા ભાઈ વાંડો કરી દો અરે છોટા ભાઈ માંડો શું ક્યાં કીધું આ વીઆઈપી આપણે તો લોકડાઉન હિસાબે નાની મોટી રીત કીધી હે ઘર ઘરા મળીને જમીલદાન વાઈ તો રેલ્યો હે છે કોઈ મોટી કઈ છે નાની મોટી રીત અરે મારા આખું ગામ જમી યાર મારું ઘર છોડીને ગામ તો ગામ યાર પડઘા મારા જમી ગયા અરે યાર જોગીન ભાઈ યાર નહીં બોલાવો યાર જીને યાર ये ताशी कई लड़ाई वाली आटी बेटी तो क्या दूसरी आड़ी हमें यार हिमन तो बुलाना था के गांव और जाता जाता कही जाके यार मोटा मोटा गुलाब जामुन बनाया था चार्ज टपका वाला गुलाब जामुन इसका काम है रसगुल्ला भी था हां बेटा खाइन खाड़े दे गणी दे दा एक एक ने निपटू असो कई वे तो यार तो હું ટેન્ટ પાસે પણ જીમી લેતો યાર ભલે ની વેતો તો પરસો મેલાડી દેતા મુકો આમનામ થોડી આયરું તો પણ જીમવાન ના તો થાકે યાર તે જા આમના માર્યા પણ મારી વાત નો થાક કદી સમજ જા હા કઈસી રીત કરી દી માં કબ ભોર में सोरा हैप्पी बर्थडे तो मन में नहीं आता थे दो दुना भर मीठो मिक्सर खाई जा ने और 2-4 बिस्कुट खा जाम भरी जा ने फिर जाता जाता कही जा कि मैं बाई घरे रहेगी जो मेरे बात तो केक और दे दो तुम्हें केक लाइन दी दो बाई के भट्टा डाल के केक में यार क्या अपना मावा